જય મહારાજ, જય શ્રી કૃષ્ણ। તો આજે હું તમારા સાથે એકદમ ઇન્સ્ટન્ટ સાબુદાણા વડાની નવી જ રેસિપી શેર કરીશ। ના તો સાબુદાણાને પલાળવાની ઝંઝટ કે ના તો આમાં બટાકા બાફવાની માથાકૂટ। એકદમ ઝટપટ બની જતી આ ફરાળી રેસિપી જોવા માટે વિડીયોને બિલકુલ પણ સ્કીપ ન કરતા ટિપ્સ સાથે વિડીયોને પૂરો જોજો। ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરજો। બાજુમાં આપેલ બેલ બટનને ડબલ ક્લિક કરજો જેથી તમને આવી જ અવનવી રેસિપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળે। અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો। તો સૌથી પહેલાં અહીંયા 1 કપ સાબુદાણા લઈશું। તેને સ્વચ્છ કપડાથી લૂછીને રાખ્યા હતા। તો હવે આપણે એક પેનમાં 1 મિનિટ માટે તેને રોસ્ટ કરી લઈશું જેથી તેમાં મોઇશ્ચર કે પાણીની નમી હોય તો તે નીકળી જાય। તો 1 મિનિટ પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને થોડીવાર ઠંડુ થવા દઈશું। તો હવે એક મિક્સર જારમાં સાબુદાણાને ગ્રાઇન્ડ કરી લઈશું। તો સાબુદાણાને ફાઇન પાવડર નથી બનાવવાનો કે ન તો બહુ દરદરો ગ્રાઇન્ડ કરવાનો। તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે સાબુદાણાને ગ્રાઇન્ડ કરી લીધા છે। તો અહીંયા તમે પાવડરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો કે ના તો બહુ કકરું છે કે ના તો એકદમ પાવડર ટાઈપ છે। તો હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું। હવે અહીંયા મેં મીડિયમ સાઇઝના 2 બટાકા લીધા છે। તેને આ રીતે છોલીને પાણીમાં રાખ્યા હતા જેથી તે કાળા ન પડે। તો મિક્સર જારમાં આપણે બટાકાને રફલી કટ કરી લઈશું। તો આપણે જેમ નોર્મલ સાબુદાણા વડા બનાવીએ છીએ તો બધાને તેમાં પ્રોબ્લેમ થતા હોય છે કે સાબુદાણા વધારે ચીકણા થઈ ગયા હોય કાં તો સાબુદાણા વડા બનાવતી વખતે તે તેલમાં ફાટી જતા હોય છે। તો આ બધી જ પરેશાની તમને આ રેસિપીમાં બિલકુલ પણ જોવા નહીં મળે। ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું। 3 નંગ લીલા મરચાં ઉમેરીશું। તીખાસની પ્રમાણને ઓછી કે વધુ તમે તમારા ટેસ્ટ પ્રમાણે રાખી શકો છો। ત્યારબાદ તેમાં 1 ટુકડો આદુ ઉમેરીને બધું જ મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈશું। હવે આ મિશ્રણને આપણે સાબુદાણા પાવડરમાં ઉમેરી દઈશું। સ્વાદ પ્રમાણે ફરાળી સિંધો મીઠું ઉમેરીશું। આ સાબુદાણા વડાને અંદરથી ટેસ્ટી બનાવવા માટે 3 થી 4 ટેબલસ્પૂન શેકેલા શિંગદાણા પાવડરનો ભૂકો ઉમેરીશું। 1 ટીસ્પૂન બ્લેક પેપર પાવડર, 1 ટીસ્પૂન લીંબુનો રસ, 3 થી 4 ટેબલસ્પૂન ફ્રેશ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીને બધી જ સામગ્રીને આપણે બરાબર મિક્સ કરી લઈશું। આ સાબુદાણા વડા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ હોય છે। અને પાણી આપણે થોડું થોડું ઉમેરવાનું કેમ કે સાબુદાણા જો વધારે પાણી ઓબ્ઝર્વ કરી લેતું હોય છે। તો અહીંયા મારે 5 ટેબલસ્પૂન પાણીની જરૂર પડી હતી। પણ જો આ સમયે તમારું સ્ટફિંગ એકદમ ડ્રાય લાગતું હોય તો થોડું થોડું પાણી એડ કરી લેજો। અને આ રીતે સાબુદાણાના વડા બનાવવા માટે તેનો બોલ સારી રીતે વળી જાય છે। એટલે હવે આપણે સ્ટફિંગને 10 મિનિટ સુધી રેસ્ટ આપીશું જેથી તે સારી રીતે સેટ થઈ જાય। તો 10 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણું સ્ટફિંગ આ રીતે વડા બનાવવા માટે તૈયાર છે। તો સૌથી પહેલાં આપણે હાથમાં તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું અને નાની સાઇઝના બોલ્સ બનાવીને એકદમ પતલા વડા બનાવી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ પતલા વડા બનીને તૈયાર છે। તો આ રીતે આપણે બધા જ વડાને બનાવી લઈશું। તો તમે જોઈ શકો છો કે અહીંયા બધા જ વડા બનીને તૈયાર છે। તો હવે આપણે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકીને રાખ્યું હતું। તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે। ત્યારબાદ આપણે તેમાં એક એક કરીને વડાને મૂકતા જઈશું અને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેને તળતા જઈશું। તો વડાને ફેરવવાની બિલકુલ પણ ઉતાવળ ન કરવી। તમે જોઈ શકો છો કે બબલ્સ પણ હજી ઉપર છે અને વડા પણ આપણા હજી તળાઈને ઉપર નથી આવ્યા। તો વડા ઉપર આવી જાય એટલે ઓટોમેટિક બબલ્સ પણ ઓછા થઈ જશે। ત્યારબાદ તમે જોઈ શકો છો કે આપણા વડા એકદમ ક્રિસ્પી ગોલ્ડન કલરના થઈ ગયા છે અને આપણે તેની બીજી સાઈડને ચેન્જ કરી દઈશું અને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર પણ તેને તળી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા સાબુદાણા વડા એકદમ ક્રિસ્પી ગોલ્ડન કલરના બનીને તૈયાર છે। આ વડાને તમે 5 થી 7 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો। તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને બીજા વડા પણ આ રીતે તળી લઈશું। તો આ રીતે તેમાં એક એક કરીને વડાને મૂકતા જઈશું અને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેને તળી લઈશું। તો વડાને ફેરવવાની બિલકુલ પણ ઉતાવળ ન કરવી। અને સાબુદાણા વડા તળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે સાબુદાણા
ફૂટે નહીં, નહીં તો આમાં તમને તેલના છાંટા ઉડી શકે છે. એટલે સાવચેતી તળતી વખતે ખાસ રાખવી. એટલે વડા જેમ બને તેમ પાતળા હશે તો તેમાં સાબુદાણાને ફૂલવાની સ્પેસ મળશે અને એકદમ ક્રિસ્પી બનશે. તો આ રીતે આપણે બધા જ વડાને તળી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. તો હવે આપણે તે સાબુદાણા વડાને પ્લેટમાં કાઢી લઈશું અને આ સાબુદાણા વડાને ફરાળી ગ્રીન ચટણી સાથે ગરમા ગરમ સર્વ કરીશું. તો છે ને એકદમ ઇન્સ્ટન્ટ રેસિપી, જોઈને જ સૌ કોઈને ખાવાનું મન થઈ જાય. તો તમે અવાજ સાંભળી શકો છો. તો તમે પણ આ રેસિપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ માપથી બનાવશો તો તમે 2 વ્યક્તિને સર્વ કરી શકશો. અને મારી આજની આ રેસિપી તમને કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને રેસિપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. સાથે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. આ સાબુદાણા વડાને તમે એકવાર ઉપવાસમાં બનાવ્યા પછી 5 થી 7 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. થેન્ક્સ ફોર વોચિંગ. જય મહારાજ.